હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ ઓછા સમયમાં સહેલાઈથી બની જાય એવી કાઠિયાવાડી થાળી, જે લગભગ હરેક કાઠિયાવાડીઓના ઘરમાં અઠવાડિયામાં 1 કે 2 વાર તો બનતી જ હોય છે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। તો પહેલાં આપણે કાઠિયાવાડી ભાખરી બનાવીશું। એકદમ બિસ્કિટ જેવી ભાખરી બનશે। તેના માટે આપણે એક મોટું બાઉલ લઈશું અને એમાં 1.5 થી 2 કપ જેટલો ઝીણો ઘઉંનો લોટ, જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ ને, એ જ લીધો છે। હવે આપણે લોટને ચાળી લેવાનો છે કે જેમાં કોઈ આખા ઘઉં હોય તો એ નીકળી જાય અને ભાખરી એકદમ સરસ વણાઈને તૈયાર થાય। હવે આપણે સ્વાદ અનુસાર એમાં મીઠું ઉમેરીશું, સાથે મોણ ઉમેરીશું। તો ઓલવેઝ જ્યારે ભાખરી બનાવીએ ત્યારે મોણ આપણે મુઠ્ઠીભર ઉમેરવાનું છે। તો અહીંયા હું 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરું છું। હવે તેલને આપણે એકદમ સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાનું છે। જનરલી હરેક કાઠિયાવાડીઓના ઘરમાં સવારે નાસ્તામાં અને રાત્રે ડિનરમાં ભાખરી બનતી જ હોય છે। તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણું મોણ છે। હવે આપણે થોડું પાણી ઉમેરી કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે। ધ્યાનમાં રાખવું કે લોટ ઢીલો ન થઈ જાય, એટલે પાણી જરૂરિયાત મુજબ જ આપણે ઉમેરવાનું છે। ઘણા લોકોના ઘરમાં ભાખરી માટે થોડો જાડો લોટ અલગથી પણ દળાવવામાં આવે છે, પણ જો તમે પરફેક્ટલી લોટ બાંધીને તૈયાર કરો તો ઝીણા લોટથી પણ એકદમ સરસ બિસ્કિટ જેવી જ ભાખરી બનીને તૈયાર થાય છે। તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં એકદમ સરસ કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે। હવે આપણે એમાંથી લુવા બનાવીશું। તો નાની, મોટી, જાડી, પતલી તમારે જે પ્રમાણે બનાવવી હોય એ પ્રમાણે આપણે લુવું બનાવવાનું છે। તો હું અહીંયા થોડી મોટી અને જાડી બનાવીશ। હવે આપણે ભાખરીને વણી લઈશું। તો મોણ એકદમ પરફેક્ટ છે, તો તમે જોઈ શકો છો કે કોર આપણી ફાટે છે, પણ જો તમારી કોર ફાટતી હોય ને તો આપણે હાથ વડે આ રીતે વચ્ચે વચ્ચે દબાવતા જઈશું અને ફરીથી આપણે ભાખરી વણવાનું સ્ટાર્ટ કરશું। તો આ જ પ્રોસિજરને આપણે રિપીટ કરવાની છે। કોર ફાટે તો આપણે એને દબાવી એકદમ સરસ ભાખરી વણીને તૈયાર કરી દેવાની છે। જો તમે મોણ ઓછું મૂકશો તો ભાખરી ચવડ બનશે અને ખાવામાં બિલકુલ પણ મજા નહીં આવે। જો મોણ તમે એકદમ બરાબર યુઝ કરશો અને લોટ એકદમ વ્યવસ્થિત બાંધશો તો ભાખરી એકદમ સરસ ક્રિસ્પી બિસ્કિટ જેવી અને સાથે રવો રવો બનશે, જે બધાને જ ખાવાની મજા પડશે। તો તમે જોઈ શકો છો કે ભાખરી અહીંયા મેં વણીને તૈયાર કરી લીધી છે। હવે આપણે આ ભાખરીને શેકી લઈશું। તો એના માટે મેં તાવડી ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી હતી। હવે આપણે ભાખરીને તાવડીમાં ઉમેરીશું અને ગેસની ફ્લેમ લો રાખીને ભાખરીને આપણે શેકવાની છે। ધ્યાનમાં રાખશું, ભાખરી આપણી જાડી છે તો શેકાતા થોડી વાર લાગશે। થોડી વાર પછી ચેક કરશું તો તમે જોઈ શકો છો ભાખરી થોડી કાચી છે, તો વધુ આપણે 2 મિનિટ શેકાવા દઈશું। 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ભાખરી ઉપર ખૂબ જ સરસ ગોલ્ડન સ્પોટ આવી ગયા છે। સાઈડને ચેન્જ કરશું અને બીજી બાજુ પણ આપણે શેકાવા દઈશું। હવે આપણે બીજી સાઈડ પણ ચેક કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે બીજી જે સાઈડ છે એ પણ સારી રીતે શેકાઈ ગઈ છે। હવે આપણે ભાખરીને પલટાવી બીજી સાઈડ પણ એકદમ સરસ ક્રિસ્પી કરી લઈશું। તો તમને જેટલી ક્રિસ્પી જોઈતી હોય એ પ્રમાણે તમે થોડી વધુ ઓછી શેકી શકો છો। તો એકદમ પરફેક્ટ એવી આપણી ભાખરી શેકાઈને તૈયાર થઈ ગઈ છે। હવે આપણી ભાખરીને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને ભાખરી સાથે ખાવાની મજા પડી જાય એવી દહીં તિખારી બનાવવાનું સ્ટાર્ટ કરશું। તો તેના માટે અહીંયા મેં દહીં જમાવ્યું છે। તમે જોઈ શકો છો કે એકદમ સરસ પાણી વગરનું ચાકા જેવું દહીં આપણું જામીને તૈયાર થયું છે। દહીં તિખારી માટે આપણે આ ટાઈપનું જ દહીં જોઈએ છે। તો એકદમ સરસ દહીં કેમ જમાવવું, જો તમને એની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। હું ડેફિનેટલી તમારી સાથે એ રેસીપી પણ શેર કરીશ। તો હવે આપણે એક બાઉલ લઈશું અને બાઉલમાં તમારે જેટલી દહીં તિખારી બનાવવી હોય એ પ્રમાણે તમારે દહીં એડ કરવું। તો અહીંયા હું એપ્રોક્સિમેટલી 1 કપ જેટલું દહીં એડ કરું છું। દહીં તિખારી તો તમે ઘણીવાર બનાવી હશે, પણ એકવાર મારી રીતથી તમે જરૂરથી ટ્રાય કરજો। આઈ એમ શ્યોર ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। તો દહીં એડ કર્યા બાદ દહીંને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। તો દહીં મિક્સ થઈ ગયું છે। હવે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું। ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું।
હવે આપણે ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું, થોડી આપણે ગાર્નિશિંગ માટે રવા દઈશું અને ફરીથી આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. દહીં મસાલા સાથે મિક્સ તો થઈ ગયું છે, પણ એકદમ સ્મૂથ બને એના માટે હું વિસ્કરથી આ રીતે દહીંને ફેટી લઈશ. તો દહીં આપણું ફેટાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે દહીં તિખારી બનાવવા માટે વઘાર કરીશું. તેના માટે ગેસ ઉપર પેનને ગરમ કરવા મૂકી તેમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. દહીં તિખારીમાં તેલનો યુઝ થોડો વધુ થાય છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને જીરું તમારું ફૂટી જાય ત્યારબાદ આપણે 2 ચમચી ઝીણું સમારેલું લસણ આપણે કટકી કરેલી છે એ ઉમેરીશું. સાથે થોડા લીમડાના પાન ઉમેરીશું અને લસણને તેલમાં એકદમ સારી રીતે કકડવા દઈશું. સાથે હું 1 સૂકું લાલ મરચું પણ ઉમેરી દઈશ. તો તમે જોઈ શકો છો કે લસણનો કલર ચેન્જ થઈ ગયો છે, લસણ સોતે થઈ ગયું છે. હવે આપણે 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું અને 1 મોટી ચમચી લાલ મરચું ઉમેરીશું. આ કાશ્મીરી લાલ મરચું છે, જેથી એનો કલર જ આવશે, એટલું સ્પાઇસી નહીં બનશે. ગેસની ફ્લેમને બંધ કરવાની છે મસાલા ઉમેર્યા પહેલાં અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણો વઘાર તૈયાર છે. હવે આપણે તૈયાર વઘારને જે દહીં ફેટ્યું હતું ને એ દહીંમાં આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અઠવાડિયામાં એકવાર જો આવું અસલ કાઠિયાવાડી દેશી જમવાનું મળે તો જલસા જ પડી જાય, બરાબર ને? તો તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે આપણું વઘાર છે એ દહીં સાથે મિક્સ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને સાથે તમારા ફ્રેન્ડ્સ ફેમિલીના ગ્રુપમાં શેર કરજો. હવે આપણે ઉપરથી થોડી ધાણાભાજી સ્પ્રિંકલ કરીશું. તો જેને જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય એવી દહીં તિખારી આપણી તૈયાર છે. એની સાથે આપણે ગરમા ગરમ બિસ્કિટ જેવી ભાખરી સર્વ કરીશું અને ઉપરથી આપણે સારું એવું ઘી લગાવીશું. સાથે અહીંયા હું 2 શેકેલા મરચાં સર્વ કરીશ. તમે કેરીનું અથાણું, છૂંદો એ પણ સર્વ કરી શકો છો. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.